દવા ખાઈને થાકી ગયા છો, દર મહિને કોલ્ડ કફ અને ફીવર આવે છે, તો સમજવું તમારી ઇમ્યુનિટી વીક છે. પ્રોબ્લેમ દવામાં નથી, પ્રોબ્લેમ આથી લાઇફસ્ટાઇલમાં છે. લેટ સ્લીપ, જંક ફૂડ, મોબાઈલ, સ્ટ્રેસ આ બધું આપણી ઇમ્યુનિટીને વીક કરી દે છે. પ્રાચીન આયુર્વેદ કહે છે સારી ઇમ્યુનિટી દૈનિક રૂટીનથી બને છે. તો હવે સારી ઇમ્યુનિટી માટે દૈનિક રૂટીન કેવો જોઈએ? તો સવારમાં ગરમ પાણી પીવો, લીંબુ પાણી અથવા તો હળવું ડ્રિંક પીવો, હેલ્ધી ખોરાક ખાવો, થોડી ઘણી એક્સરસાઇઝ કરો અને સમય પર ઊંઘ લો. એટલા માટે હજારો વર્ષ પહેલા આયુર્વેદના મહાઋષિ ભાવમિશ્રે કહ્યું છે સ્ટ્રોંગ ઇમ્યુનિટી દવા વગર બોડીને પ્રોટેક્ટ કરે છે. અને આ તમારી રીતે પ્રાયોરિટી આપવા અને આવી અનેક પ્રકારની હેલ્ધી ટિપ્સ માટે બેને ફોલો કરવાનું ન ભૂલતા. ત્યાં સુધી મળીએ. જય આયુર્વેદ, જય ગૌ માતા.